वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराननाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः श्रीसहजानन्दाय नीलकण्ठाय च नमो नमः श्रीगुरुचरणकमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवान की जय। श्री हरे कृष्ण महाराज की जय। श्री घनश्याम महाराज की जय। कथा सांभळनारा बधा ज भक्तों ने खूब भाव थी जय श्री स्वामी नारायण। श्री हरि चरित्रामृत सागर पूर छठू तरंग 39मु चालू कथा प्रसंग आपणे श्रवण करीए छीए। भुंहिरा गामना राजा वासुर खाचर एमना कारभारी नाजा जोगिया सत्संगी हता। गामना माणसोए राजा ने चढ़ाव्या, राजा ने मिसगाइड कर्या। राजा ने कह्यू तमे एम मानो छो आ नाजा जोग्या वफादार छे, गम्मे तेवो अशक्य कार्य कहिए तो पण घड़ीवार मां करी सके वा छे। महाराजा तमे परीक्षा करी लो, आवती काले होळीनो दिवस छे, तमे नाजा जोग्या ने भाग बोलवानी आज्ञा करो। जूना समयमां अत्यारे पण कोई कोई जग्याए होळीना दिवसे फाग बोलवामां आवे। फाग एटले खराब शब्दो, गाळो। श्रीजी महाराजे शिक्षापत्रीमां आज्ञा करी छे, अमारा आश्रित होय तेणे अपशब्द न बोलवो। खबर छे ने तमने, भगवान स्वामीनारायण केवा सर्वोपरि हता ने, आ दाखलो बाळको सांभळवा जेवो छे। अपशब्द बोलवानी आज्ञा महाराजनी नथी। भुंहिरा गामनो बहु मोटो राजा वासुर खाचर श्रीजी महाराजना टाइमना जे समृद्ध राजा हता एमानो एक राजा, जसदणनुं मोटू परगणू, आखू परगणू वासुर खाचरनुं हतुं। आजे पण गुजरातमां वासुर खाचरनो भुंहिरा गाममां बनावेलो किल्लो लोको जोवा जाय छे, अमे पण जोयो छे। 200 वर्ष पछी पण आजे ने एटली समृद्धि देखाई छे, तो 200 वर्ष पछी ज्यारे राजा हशे त्यारे नो वट केवो पड़तो हशे, ए जमानानी वात। क्या राजा एटलो मोटो अने सामान्य एक एनो काम करनारो माणस नोकर नाजा जोगिया बोलावी फरमान कर्यु कि काले तमारे होळीनो उत्सव छे, फाग बोलवानी छे। नाजा जोगियाए हाथ जोड़ीने कह्यु, दरबार राज्यनी कोई आज्ञा होय ने माथा ऊपर चढ़ावीश, कदाच कोई साथ युद्ध करवानुं हशे ने माथू कपावू पड़शे ने, तो माथू कपाशे हूँ पाछो नहीं पड़ू। महाराज होळीना उत्सव में भाग बोलवी ये कई राज्यनी आज्ञा नथी। वासुर खाचर धुआं पुआ थई गयो, मारे आ बधी लांबी वात सांभळवी नथी, तू बोलीस के नहीं बोलीस? नाजा जोग्याए स्पष्ट कह्युं, महाराज आ गळामां कंठी भगवान स्वामीनारायणनी छे, आ कपाळमां चांदलो भगवान स्वामीनारायणनो छे, मारथी गाळ नहीं बोलाय। वासुर खाचर राजा हता, ए समयना राजाओ एना मनमां जे कंई आवे गम्मे ते दंड आपी देता। आटली नानी वातमां राजा खीजाई गयो, एटलो बधो गुस्से थयो। वासुर खाचरे नाजा जग्याने जेलमां पूरी दीधा, कीधुं छे वारे वारे वात करे छे,
મારા ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા નથી, મારા ભગવાન સ્વામિનારાયણ જો તારા ભગવાન સ્વામિનારાયણ સાચા હશે ને તો સવાર સુધીમાં આવે ને તને બચાવી લે, જો નહીં આવે ને તો સવારે હું તારા બંને ઢીંચણ ભંગાવી નાખીશ. આ રાજા એવો હતો. આપણા ઘણા શાસ્ત્રોમાં વાત છે, ગુજરાતના ઇતિહાસમાં પણ આ નોંધાયેલી વાત છે. આ હરિચરિત્રામૃત સાગરમાં પણ આપણે વાત સાંભળી, કોઈ પણ માણસ નાની કે મોટી ચોરી કરે, નાનો અથવા મોટો ગુનો કરે, બધાને એક જ દંડ આપવાનો. માણસને નાખી દેવાનો જમીનમાં, પછી રાજાના માણસો આવે, મોટા પથ્થર લે, પથ્થર એના પગ ઉપર ઢીંચણ ઉપર મારે, એના બેય ઢીંચણ તોડી નાખે. કેટલું દુઃખ થાય! કેન યુ બિલીવ ઇટ? ઇમેજ કરી શકીએ? આવી રીતે પથ્થર મારી ઢીંચણ તોડી નાખવાના, માણસ તડફડતો હોય, ના મરી જાય ના જીવે, આવી હાલતમાં એને મૂકીને જતું રહેવાનું. તડફડી તડફડીને, રીબાઈ રીબાઈને એ માણસ મરે. અને આ જાહેરમાં કરવાનું પાછું, આખા ગામની વચ્ચે. હરિચરિત્રામૃત સાગરમાં આવ્યું, આવો રાજા આકરો દંડ આપતો, એના કારણે એના નગરમાં કોઈ ચોરી નહોતું કરતું. આવું કરે ત્યાં કોઈ ચોરી કરે? બોલો, કોઈ કરે? જાહેરમાં દંડ આપતા, કોઈ પણ ગુનો કરે પણ દંડ એક જ સરખો. અને બન્યું શું? નાજા જોગ્યાને જેલમાં પૂરી દીધા. શ્રીજી મહારાજ તો કેટલા દૂર હતા! એ જમાનામાં આજના જેવા ફોન કે વોટ્સઅપ કે ફેસબુક કે ઈમેલ કશું નહોતું હતું. અને એક રાત પૂરી થઈ જાય, સવાર સુધીમાં મહારાજ ન આવે તો આ તો ક્રૂર રાજા હતો. અડધી રાત્રે મહારાજ જાગ્યા. કેટલા દૂર મહારાજ હતા! રાબાના સમઢિયાળા જેતસુર ભક્તનું ત્યાં મહારાજ અડધી રાત્રે જાગ્યા. ઘોડી તૈયાર કરી મહારાજને પૂછ્યું, મહારાજ ક્યાં જવું છે? મહારાજ કે મારે અત્યારે નીકળવું છે, ઉતાવળ છે. પણ મહારાજ આટલી બધી હા? તાત્કાલિક ઘોડી લઈને મહારાજ નીકળ્યા. વાયુ વેગે ઘોડી દોડાવી અડધી રાત્રે જેલમાં નાજા જોગ્યા હતા ત્યાં મહારાજ આવી પહોંચ્યા. મહારાજના દર્શન કરી નાજા જોગ્યા રાજી રાજી થઈ ગયા. અરે મહારાજ, તમે કેટલી દયા કરી! તમને બધાને એક કડી આપણે યાદ કરાવી છે, કદાચ તમને આવડતી જશે. બરાબર, હું બોલાવું, પાછળ બધા બોલો. હા, એ પળે પળે કરો પ્રતિપાળ જીવન જાણું છું, બીજો એવો કોણ દયાળ જીવન જાણું છું. લાઉડલી બધા, બીજો એવો કોણ દયાળ જીવન, આજ સુધી પણ અમારે જીવન જાણું છું, રાખો છો ખબર સારે જીવન જાણું છું. અવાજ આવવો જોઈએ, થોડો વોલ્યુમ અપ કરો. ફરીવાર વોલ્યુમ. આજ સુધી અડધી રાત્રે મહારાજ આવ્યા. નાજા જોગ્યાને અપાર આનંદ થયો. મરી ગયેલો માણસ જીવતો થાય અને જેટલો આનંદ થાય આટલો આનંદ એને થયો. મહારાજે કહ્યું, નાજા અમે તારા માટે આવ્યા છીએ, તું જા અત્યારે વાસુર ખાચરને સમાચાર આપ, મારા ભગવાન આવ્યા છે, તમને દર્શન આપવા માટે પધાર્યા છે, તું જઈને સમાચાર આપ. નાજા જોગ્યાએ સમાચાર આપ્યા. વાસુર ખાચરને પણ અચરજ થયું, આશ્ચર્ય થયું. હી કુડન્ટ બિલીવ ધેટ. એને તો એમ હતું કે સ્વામિનારાયણ ઇઝ સો ફાર, હી ઇઝ ઇન અમદાવાદ, એન્ડ ધેર વોઝ નો પોસિબલ કે અમદાવાદથી મહારાજ એક રાતમાં ભોયરા ગામ સુધી પહોંચી શકે. ધેટ વોઝ નોટ પોસિબલ. પણ મહારાજ આવ્યા. ઇમ્પોસિબલ હતું, છતાં મહારાજ પહોંચી ગયા. અડધી રાત્રે પહોંચ્યા, થોડી વારમાં આવી ગયા. વાસુર કાચર ફટોફટ દાંતણ પાણી કરી શ્રીજી મહારાજના દર્શન કરવા આવે અને મહારાજને જોઈ રડી પડ્યો. એણે વિનંતી કરી, પ્રભુ મારી બુદ્ધિ બગડી હતી, તમે જો આજે ન આવ્યા હોત તો મેં બહુ મોટું પાપ કર્યું હોત, તમારા ભક્તોનો દ્રોહ કર્યો હોત, તમારા નિર્દોષ ભક્તને મેં મારી નાખ્યો હોત, તમારું ભગવાનપણું ચકાસવા માટે મેં સાંભળેલું તમે અમદાવાદ બાજુ છો, અમદાવાદથી ભોંયરા સુધી એક રાતમાં પહોંચી ન શકાય, એટલે મેં જોયું એક પથરે બે પંખીને મારવા છે, ભગવાન સ્વામિનારાયણનું ભગવાનપણું ખોટું થાય
અને એના આવા ભક્તો હોય ને એ કંઠી બંઠી તોડી નાખે, ભક્ત અને ભગવાન બેયને ખોટા કરી નાખવા માટે મેં કાવતરું કર્યું, જેલમાં પૂરી દો, નહીં આવે સવારે ભગવાન સ્વામિનારાયણના આ ભક્તને ગામની વચ્ચે નાખી દઈશ, આખો ગામ પથ્થર મારીને ઢીચણ તોડી નાખશે. રડી પડ્યા, મહારાજ તમે ભગવાન સાચા છો, તમારા ભક્ત પણ સાચા છે, તમારો સત્સંગ પણ સાચો છે. ખૂબ મહારાજને પ્રાર્થના કરી, પોતાની ભૂલને સમજાણી. મહારાજને કહ્યું, મહારાજ મારા જેવા બીજા ઘણા રાજાઓ છે જે કુસંગી છે, એ રાજાને પણ તમે જો તમારો પરચો ઐશ્વર્ય બતાવો, સત્સંગ સ્વીકારે તો બહુ સારું થશે, એમનું પણ કલ્યાણ થશે. આવી એમણે વિનંતી કરી ત્યારે શ્રીજી મહારાજ વાત કરે છે. દેશ કાલ કે અષ્ટ પ્રકારા, શુભ અશુભ કે ગુણ હે ન્યારા, જેસે ગુણ ઉર કરે પ્રવેશા, તેસે હે ગુણ પ્રવર્તે તેસા. મહારાજ એમ કહે છે, દરબાર તમે ભલે આવું બધું જાણો છો, પરંતુ દેશ કાળ ક્રિયા સંગ મંત્ર શાસ્ત્ર દીક્ષા અને ધ્યાન, આ આઠ વસ્તુ જેવી મળે છે ને એવો માણસ બને છે. સારી મળે તો સારો બને, ખરાબ મળે તો ખરાબ મળે. જેવું વાતાવરણ મળે એવો માણસ થાય છે. વ્યક્તિના હૃદયમાં જેવો ગુણ કરે, જેવો ગુણ પ્રવેશ કરે, તેવા ગુણની તેમાં પ્રવૃત્તિ થાય છે. જે મનુષ્ય દેશકાળ આદિને ઓળખે અને તેની અસર ન થાય તે રીતે જો તેનાથી ન્યારો રહે તો જ તેનું કંઈક ઠેકાણું રહે છે, તે વિના તો તરત જ તેની મતિ ફરી જાય છે. કોણ પુત્ર કોણ પિતા, કોણ માતા કોણ પિતા, કોણ બંધુ કોણ ગુરુ કોણ શિષ્ય, જ્યારે વિપરીત અશુભ દેશકાળની અસર થાય ત્યારે એક પલકમાં આ બધું જુદું થઈ જાય છે. મહારાજે આઠ વસ્તુ ગણાવી, તમે નાના બાળકો છો, દરેકને એમ હોય મારું જીવન સારું બને, મારું જીવન સફળ બને, મારું જીવન સમૃદ્ધ બને, બરાબર છે ને? હેપીનેસ ઇઝ ડિઝાયર્ડ બાય એવરી વન, સક્સેસ પ્રોગ્રેસ બધાને ગમે છે, પણ તેમ છતાં દરેક હેપીનેસને પામતા નથી, દરેક સફળ થતા નથી જીવનમાં, કારણ શું? આઠ વસ્તુ ભગવાને ગણાવી છે. બહુ સરસ દાદા આપણે વાત કરી હતી, તમે નાના બાળકો સમજી શકો એવી વાત છે. નાનો પ્લાન્ટ આપણે તૈયાર કરવો હોય, નાનો છોડ આપણે તૈયાર કરવો હોય તો પણ કેટલી વસ્તુ જોઈએ? બિયારણ સારું જોઈએ. બિયારણ સારું ન હોય તો પ્લાન્ટ સારો થાય? બિયારણ સારું હોય પણ જમીન સારી ન હોય તો પણ પ્લાન્ટ સારો થાય? બિયારણ પણ સારું છે, જમીન પણ સારી છે, પણ પાણી જો સારું નથી, દરિયાનું ખારું પાણી સિંચો તો પ્લાન્ટ સારો થાય? બિયારણ સારું છે, જમીન પણ સારી છે, પાણી પણ સારું છે, બરાબર, પણ ખાતર તમે એવું યુરિયા એસિડિક નાખી દો તો શું થાય? પ્લાન્ટ સારો થાય? એક નાનો એવો પ્લાન્ટ, ગુલાબનો મોગરાનો કે કોઈ પણ વસ્તુનો પ્લાન્ટ તૈયાર કરવો છે તો પણ કેટલી બધી વસ્તુ જોઈએ? બિયારણ સારું જોઈએ, ત્યાર પછી જમીન સારી જોઈએ, ત્યાર પછી પાણી સારું જોઈએ, ત્યાર પછી ખાતર સારું જોઈએ, આટલું હોય ત્યાર પછી માળી સારો જોઈએ, માળી સારો હોય પાછો આળસુ ન હોય, સનલાઇટ સારી જોઈએ, માવજત સારી જોઈએ, એની બાઉન્ડ્રી ફેન્સિંગ સારી હોવી જોઈએ. આ આઠ વસ્તુ સારી હોય ત્યારે એક સારો પ્લાન્ટ તૈયાર થાય. એમ એક નાના બાળકનું સારું જીવન બનાવવા માટે માતા પિતા સારા હોય, પણ માતા પિતા સારા હોય, બિઝનેસમાં મંદિરમાં એટલા બધા બીજી થઈ ગયા હોય, દીકરાનું ધ્યાન જ ન આપી શકતા હોય તો દીકરા સારા થાય? માતા પિતા સારા હોય, સાથે સાથે માતા પિતા બાળકને સંસ્કાર આપતા હોય. ગુરુજીએ બહુ સરસ બધાને એક સૂત્ર આપ્યું છે, તમે સાંભળ્યું હશે, તમને યાદ પણ હશે, દિવસમાં એકવાર સાથે બેસીને ભોજન કરો અને દિવસમાં એકવાર સાથે બેસીને ભજન કરો. એકવાર બધાએ જોડે બેસીને જમવાનું
અને એકવાર બધાએ જોડે બેસીને આરતીમાં કે ભજનમાં ભેગા થવાનું. તમારા ઘરમાં આરતી થતી હશે, તમે કેટલા આરતીમાં જાઓ છો, ઘરમાં આરતી થાય ત્યારે ઊંચી આંગળી કરો. ચાલો, બહુ સરસ લો હા, એક ભગતને છોડીને બધા જ જાય છે અમારે, મૂકી દો આંગળી નીચે. તમારા ઘરમાં ઘરસભા પણ થતી હશે, પપ્પા મમ્મી ભેગા થઈને સત્સંગ કે સભા કરતા હશે, તો કેટલાના ઘરમાં ઘરસભા થાય છે ઊંચી આંગળી કરો. ચાલો ખ્યાલ આવે, સારું. તો તમારા ઘરમાં ઘરસભા થાય, તમે બેસજો. બહુ સરસ ભગવાન સ્વામિનારાયણની ધીસ ઇઝ ધ કી ઓફ સક્સેસ. જીવનમાં સારી વસ્તુ મેળવવા માટેની મહારાજે ચાવી. મહારાજ કે એકલા અમારા આશીર્વાદથી ચમત્કારથી બધું સારું ન થાય. માતા પિતા સારા હોય, સંસ્કાર સારા આપે, પણ મિત્ર સારા ન મળે તો બાળકનું જીવન સારું બને? બોલો. સારા મિત્રો જોઈએ, સારા મિત્ર હોય પણ સારા સંત ન મળે તો પણ જીવન દિવ્ય બને? કદાચ બિઝનેસમેન સારો બની શકે, પણ સારો આદર્શ આઈડિયલ ભગવાનનો ભક્ત ન બની શકે. કેટલી સરસ મહારાજે વાત કરી, આ બધું હોય ને ત્યારે માણસ સારો બને છે. સાંભળજો, બહુ સરસ મહારાજ એક વાત કરે છે, તેમાં પણ જે રાજાઓ છે તે તો ક્યારેય ગુણને ઓળખતા જ નથી અને તેમને અભિમાનનો પાર નથી. તમે વિનંતી કરો છો કે રાજાઓને સત્સંગ કરાવો, પણ જે રાજા છે એને તો પોતાનું અભિમાન જ એટલું છે, પોતે પોતાને સારા માનીને બેઠા છે. ખરાબ માણસ પોતે પોતાને સારો માની લે પછી ક્યારેય પણ સારો બની શકે નહીં. બની શકે? બની શકે? તે કારણથી જ અમે એવા મોટા અભિમાની કોઈ રાજાને અમે શિષ્ય બનાવતા જ નથી. રાજ્ય ધન અને અધિકારને તો પરમેશ્વર આપે છે, તે સિવાય તો તપ કરીને કોઈ મરી જાય તો પણ કોઈ રાજ્યને ધનને કે સત્તાને મેળવી શકતો નથી. આ જે કંઈ આપે છે આપનારા કોણ છે? ભગવાન છે. પણ આપ્યા પછી માણસ એને પચાવી નથી શકતો, આપ્યા પછી ભગવાનને ભૂલી જાય છે, એ મોટું અજ્ઞાન છે. વધારે વરસાદનું જમીન પર પડેલું બધું પાણી નાની નદીમાં સમાતું નથી, મોટી નદીમાં સમાઈ જાય છે. નાની નદીમાં તો સમાતું નથી અને ટકતું પણ નથી. જ્યાં સુધી વરસાદ રહે ત્યાં સુધી પાણી દેખાય, વરસાદની ઋતુ જતી રહે એ બધું પાણી રહે નીકળી જાય છે. મોટી નદી હોય એમાં બારે માસ પાણી રહે છે. તેવી રીતે જેમ મોટી નદીની જેમ યોગ્ય પાત્ર હોય તેમાં ગુણ કાયમ રહી શકે છે, નાની નદીની જેમ જે પાત્ર નથી તેને ગુણને જીરવવા કઠણ છે. જેમ કે કુપાત્ર એવા રાવણ, કંસ, શિશુપાલ વગેરે સદગુણોના પ્રસિદ્ધ દ્રોહી થઈ ગયા, અને હિરણ્યકશિપુ, હિરણ્યાક્ષ તેમના જેવા કોઈ રાજા થયા નથી, પણ જેમની કૃપાથી તેમને રાજ્ય મળ્યું હતું તે પ્રભુનો જ તેમણે દ્રોહ કર્યો. પછી તેમને દ્રોહ કર્યાનું ફળ પણ એવું જ મળ્યું. કેમ જે જેવી સેવા કરે અને જેવા ગુણો હોય એવું જ દરેકને ફળ મળતું હોય છે. જેમ કે જેવું ઝાડ હોય તેવું તેમાં ફળ આવે છે, તે તો પ્રત્યક્ષ દેખાય છે. શ્રીજી મહારાજે એટલી સરસ વાત કરી. મહારાજ એમ કહે છે, અમે ચમત્કાર બતાવીએ, અમે પરચો બતાવીએ, અમે ઐશ્વર્ય બતાવીએ, પણ સામે રાજા કે મુમુક્ષુ કે શિષ્ય એ પણ જો તૈયાર ન હોય, એની પણ પાત્રતા ક્વાલિફિકેશન ન હોય, તો ક્યારેય પણ અમારી વાત સફળ થતી નથી. મેં તમને હમણાં સ્મોલ એક્ઝામ્પલ આપ્યું, ચાલો એક નાનું બીજું એક્ઝામ્પલ જોઈએ. ડૉક્ટર બનાવવો હોય, કોઈ માણસને ડૉક્ટર બનવું હોય, તો સ્ટુડન્ટ અતિ બ્રિલિયન્ટ હોય પણ એને સ્કૂલ ન મળે, કોઈ સારા ડૉક્ટર ન મળે, સારી કોલેજમાં એડમિશન ન મળે, તો એ ડૉક્ટર બની શકે? હા કે ના? તો કયો? તો બહુ સારી કોલેજ હોય, અહીંયા પ્રિન્સ્ટન નજીકમાં છે, પ્રોફેસરો પણ બહુ સારા છે, પણ કોઈ છોકરાને ભણવું જ નથી, એના પપ્પા પરાણે લાખો ડોલર ખર્ચીને છોકરાને એડમિશન ગમે તે રીતે અપાવી દે, પણ છોકરાને રખડી ખાવું છે, ફરવું છે, ડ્રગ્સ લેવો છે, આ બધું કરવું છે, તો એ ડૉક્ટર બની શકે? ડૉક્ટર બનવા માટે બે કન્ડિશન્સ છે. પહેલી કન્ડિશન્સ છે કે બાળક મેન્ટલી તૈયાર હોવો જોઈએ કે મારે ડૉક્ટર બનવું જ છે. એને શું કહેવાય? દ્રઢ સંકલ્પ. શું કહેવાય? થોડું લાઉડલી બોલો, શું કહેવાય?
ફર્મ ડિટર્મિનેશન, દ્રઢ સંકલ્પ, મારે ડોક્ટર બનવું જ છે. ઘણા ગરીબ, અતિ ગરીબ ઘરના બાળકો હતા. ઘરમાં પૈસા નહોતા, સાધન સુવિધા નહોતી, પણ એને નક્કી કર્યું કે મારે ડોક્ટર બનવું છે. મહેનત કરીને બની ગયા. પહેલી શરત એ છે કે બાળક મેન્ટલી તૈયાર હોવો જોઈએ, એનું ડિટર્મિનેશન એટલું દ્રઢ હોવું જોઈએ કે મારે ડોક્ટર બનવું જ છે. સંકલ્પ દ્રઢ હોય પણ સામે એને કોઈ શિક્ષક ન મળે, કોઈ કોલેજ ન મળે, કોઈ સારી એક જગ્યાએ એડમિશન ન મળે, તો પણ ડોક્ટર બની શકે? સારો વિદ્યાર્થી હોય અને એને સારી કોલેજમાં એડમિશન મળે, સારા પ્રોફેસર મળે, તો ડોક્ટર બની શકે કે ના બની શકે? બની શકે ને. એવી જ રીતે વચનામૃતનો સિદ્ધાંત છે, સંત સારા હોય, એની વાત પણ સારી હોય અને વાતને સાંભળનારો મુમુક્ષુ એ પણ સારો હોય. સમજાણી વાત તમને કે ના સમજાણી? આપણે આ શિબિરમાં સંતો કેટલી મહેનત કરશે, એક જ ક્લાસમાં ટીચર કેટલી મહેનત કરતા હોય, સારામાં સારું પ્રેઝન્ટેશન કરે, સારામાં સારી નાની નાની વાતો સમજાવે. ક્લાસમાં 50 છોકરા હોય, 100 છોકરા હોય, એમાંથી બે ડોક્ટર પણ બને, બે એન્જિનિયર પણ બને અને બે ડફોર પણ બને. સાચી વાત કે ખોટી વાત? ક્લાસ એક જ છે, ટીચર એક જ છે, તેમ છતાં અલગ અલગ રિઝલ્ટ દેખાય છે. એનું કારણ શું છે? કારણ એ છે, ડિફરન્સ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ ઓફ સ્ટુડન્ટ્સ, અથવા તો સાંભળનારા સ્ટુડન્ટ્સ, એની જુદી જુદી લાયકાત, જુદી જુદી કેપેસિટી, એટલું જે ગ્રહણ કરી શકે. એવી રીતે શ્રીજી મહારાજ કહેવા માગે છે, અમે ગમે એટલી વાતો કરીએ પણ રાજા હોય કે મોટા મહારાજા હોય એને અમે શિષ્ય કરી દઈએ એમ કંઈ ના થાય, અમે ચપટી વગાડીએ એમ કોઈનું કલ્યાણ ન થાય. એ રાજાના મનમાં, એ મહારાજાઓના મનમાં એમ થાય કે અમારે પણ સત્સંગ કરવો છે, ભગવાનને રાજી કરવા છે, તો કલ્યાણ થાય. એક હાથે તાળી ન પડે, તાળી માટે કેટલા જ જોઈએ? તમે એક હાથે તાળી પાડો જી. ચાલો, એવું ના ચાલે, એક હાથે એકલું જ પાડવાનું, કઈ અડાડવાનું નહીં કોઈ જગ્યાએ, અડાડ્યા વગર પાડવાની. જોરથી હલાવો જી તમે હાથ. આ તો અમેરિકાવાળાને બધું ટેકનિક શોધી કાઢે, પણ બે હાથ કરો તો શું થાય? પડે ને તાળી. એવી જ રીતે એકલા સ્વામી સારી મહેનત કરે એનાથી કામ ન થાય, એકલા તમે મહેનત કરો તોય કામ ન થાય, પણ સંતો મહેનત કરતા હોય ને સાથે તમારા જેવા બાળકો મહેનત કરતા હોય. આપણી જો આ શિબિર કેટલી સક્સેસ કહેવાય, કેટલી સફળ કહેવાય. હજી શિબિર તો કાલ શરૂ થશે, આવતીકાલે, આવતીકાલે એકાદશીથી શિબિર શરૂ થવાની છે. અને તમે આટલા બધા બાળકો, મોર દેન 60 બાળકો આજે બે દિવસ પહેલા શિબિર પહેલા આવી ગયા, તાળીઓથી વધાવવા લોયાધામની સફળતા છે. તમે બધા મહેનત પણ કરો છો, આપણા ધ્યાન સ્વામી, ઋષિ સ્વામી એ બધા મહેનત કરે છે, સંતોની પણ એટલી બધી મહેનત છે. વાલા બાળકો, જીવનમાં એક વસ્તુ યાદ રાખજો, તમારા માતા પિતા ગમે એટલી મહેનત કરે, તમને વારંવાર કહેશે તમે પૂજા કરો, સારું ભણો, સારું ધ્યાન આપો, શાંતિથી બેસો, પણ તમે જો તૈયાર નહીં થાવ તો પરિણામ નહીં મળે. ઇફ યુ વોન્ટ ટુ ગેટ રિઝલ્ટ, યુ હેવ ટુ પ્રિપેર યોર સેલ્ફ. તમારે પણ તૈયાર થવું પડશે, તમારે પણ મહેનત કરવી પડશે, તમારે પણ ધ્યાન આપવું પડશે. શ્રીજી મહારાજનું કહેવાનું તો એમ છે કે માતા પિતા કરતાં, ભગવાન કરતાં, સંતો કરતાં, જે નાની વ્યક્તિ છે એની વિશેષ જવાબદારી છે. એ જો મેન્ટલી તૈયાર થાય, એના હૃદયમાં આગ લાગે, એના હૃદયમાં વિશ્વાસ જાગે કે મારે આમ કરવું જ છે, આઈ વિલ ડૂ ઓર ડાય, આવી દ્રઢતા થાય. તમે જાણો છો ઇતિહાસમાં ઘણા બધા એવા દાખલા છે કે જે માણસોને કોઈ પણ પ્રકારની સાધન સુવિધા નહોતી મળી. જેમાંનો થોમસ આલ્વા એડિસન, નામ સાંભળ્યું છે તમે બધાએ? એણે શેની શોધ કરી છે? બલ્બની, બરાબર. આ જેટલા બલ્બ આપણે વાપરીએ છીએ, એ બલ્બની શોધ કરનારો થોમસ આલ્વા એડિસન, એના નજીકમાં ન્યૂજર્સીમાં જ એની લેબ છે, એડિસન ગામની અંદર. ધ ફર્સ્ટ સ્ટ્રીટ કે જે જગ્યાએ બલ્બ લગાવવામાં આવ્યો એ પણ અહીંયા ન્યૂજર્સીમાં જ છે. 134 વર્ષ પહેલાં સૌથી પહેલો બલ્બ ન્યૂજર્સીમાં ચાલુ થયો છે, વિચારો.
134 યર્સ એગો. પણ એ માણસે નાનો હતો, સ્કૂલમાંથી એને રિજેક્ટ કરી મૂક્યો છે, સ્કૂલમાંથી એને કાઢી મૂક્યો. એક નાની ચિઠ્ઠી લખી એના મધરને મોકલવામાં આવી. છોકરાએ મધરને ચિઠ્ઠી આપી, મધરે ચિઠ્ઠી ખોલી, વાંચી. દીકરાએ પૂછ્યું, મમ્મી શું લખ્યું છે આમાં? માં દીકરાને ભેટી પડી અને કીધું, બેટામાં એવું લખ્યું છે કે તારો દીકરો એટલો બધો હોશિયાર છે એટલે અમારી સ્કૂલમાં અમે એને ભણાવી નહીં શકીએ. ઇઝ મોર જીનિયસ, એટલે તમે જ એને ઘરે રાખી ટેક કેર કરજો, સારું ભણાવજો, આવું લખ્યું છે. નાનો એડિસન બહુ હેપી થઈ ગયો. મારા માટે શિક્ષક મને જીનિયસ ગણે છે, બહુ વધારે સ્માર્ટ ગણે છે. એની માને થયું, શિક્ષકોએ લખ્યું હતું જુદું આખું, પણ માને થયું મારે મારા દીકરાને એક જીનિયસ બનાવવો છે, એને મારે સફળ બનાવવો છે. એટલું બધું ધ્યાન આપે, એટલો પ્રેમ આપે, એટલી નાની નાની વાત મને ટકોર કરે. આ બધું છોકરાએ પણ મહેનત કરી, ચાલુ એવી મહેનત કરે, એવી મહેનત કરે. સ્કૂલમાં નહોતો ગયો, ભણવા નહોતો ગયો, ઇતિહાસ કહે છે અમેરિકાનો, સ્કૂલના શિક્ષકે કાઢી મૂકેલો, ધમાલી હતો એટલો બધો. પણ એ બાળક મોટો થયો, આખી દુનિયામાં એ સમયની સર્વશ્રેષ્ઠ જે શોધ કહેવાય એમાંની એક શોધ આ થોમસ આલ્વા એડિસને અહીંયા ન્યૂજર્સીમાં કરી. વિચારો, આ બલ્બ ન શોધાયા હોત તો આ મંદિરમાં આપણે અત્યારે કેવી રીતે બેઠા હોત? હજી સાંભળો, એના મધર મરી ગયા, મધરની બધી વસ્તુ ખોલવામાં આવી, ત્યારે પેલી શિક્ષકની ચિઠ્ઠી એ પણ હાજર હતી. એ ચિઠ્ઠી ખોલવામાં આવી અને એડિસને એ ચિઠ્ઠી કેટલા વર્ષો, 45 કે 50 વર્ષ પછી વાંચી. એને યાદ હતો આ પ્રસંગ, પણ એ ચિઠ્ઠી વાંચી, વાંચતા વાંચતા એડિસને એટલું બધું રડી પડ્યો. ચિઠ્ઠીમાં એમ લખ્યું હતું, તમારો છોકરો ધમાલી છે, તમારો છોકરો ડફોર છે, તમારો છોકરો સ્કૂલમાં ચાલે એવો જ નથી, માટે તમે મહેરબાની કરીને તમારા દીકરાને સ્કૂલમાં મોકલશો, આવું લખ્યું હતું. હવે ચિઠ્ઠીમાં લખ્યું હતું એ વાસ્તવિક હતું કે નહીં? યસ કે નો? ચિઠ્ઠીમાં લખ્યું હતું એ વાસ્તવિક હતું કે નહીં? છોકરો ધમાલી હતો, ડફોર હતો, ધ્યાન નહોતો આપતો, બરાબર. પણ માએ નક્કી કર્યું કે મારે દીકરાને સારો તેજસ્વી વિદ્યાર્થી બનાવવો છે. અને છોકરાએ પણ કમર કસી, મમ્મી મને ભણાવે છે, હું જીનિયસ છું, મારે જીનિયસ બની બતાવવું છે. તું બેટા બહુ જીનિયસ છે, તું બેટા બહુ સ્માર્ટ છે, તું બેટા બહુ હોશિયાર છે. આને પણ મગજમાં થઈ ગયું અને મહેનત કરી તો પરિણામ કેવું આવ્યું? જોયું કે નહીં? શ્રીજી મહારાજના મતે એકલા માતા પિતા મહેનત કરશે તો તમે કંઈ મોટા ડોક્ટર નથી બનવાના, શિક્ષક મહેનત કરશે તો પણ તમે કંઈ મોટા માણસ નથી બનવાના, સંતો ગમે એટલી મહેનત કરશે તમે સારા ભક્ત નથી બનવાના. કોણે મહેનત કરવી પડશે? થોડું જોરથી બોલો, થોડું જોરથી બોલો, કોણે કરવી પડશે? સંતોએ કીધું પૂજા કરજો, પૂજા કરો. સંતોએ કીધું તમે ઘરે જઈને સભા કરજો, ઘર સભા, સભા થાય ત્યારે આવી જવાનું. સંતોએ આજ્ઞા કરી ઘરમાં આરતી થાય ત્યારે 5 મિનિટ હોમવર્ક બંધ કરીને પણ તમારે આવી જવાનું. આટલું તમે કરશો ને તો પણ ગુરુજી રાજી થશે અને પીયુડા ઘનશ્યામ મહારાજ રાજી થશે. ઇન્ડિયામાં એક નાના બાળકનું ઇન્ટરવ્યુ લીધું છે હમણાં, સાંભળજો. ઇન્ડિયાનું એજ્યુકેશન, એમાં પણ 10th અને 12th બહુ ડિફિકલ્ટ હોય છે. ઇન્ડિયામાં જે કોમ્પિટિશન હોય છે એની જે મહેનત કરવી પડે, ઇન્ડિયાની અંદર 12th સાયન્સની અંદર ગુજરાત લેવલમાં કેટલા બધા છોકરા હોય, કેટલા લાખો છોકરાની અંદર 4th કે 5th રેન્કમાં જેનો નંબર આવ્યો એ આપણા સત્સંગી હરિભક્તોનો દીકરો છે, સુરતનો. એ સત્સંગી હરિભક્તનો છોકરો, એનું ટીવીમાં, ન્યૂઝમાં, ચેનલોમાં ઇન્ટરવ્યૂ લીધું. એને ઘણા બધા પ્રશ્નો પૂછ્યા, એમાં એને એક પ્રશ્ન પૂછ્યો છે કે તું 12th હતો, તે સારી મહેનત કરી, કે રીતે તું વાંચતો હતો. એમાં એક પ્રશ્ન એને પૂછ્યો કે તું 12th હતો, આટલી મહેનત કરતો હતો, તે દરમિયાન શું તું પૂજા કરતો હતો? છોકરો કે હા, હું તો પૂજા કરતો હતો, એક પણ દિવસ મેં મિસ નથી કરી. તું મંદિરે જતો હતો? જતો હતો. સભામાં? એવરી વીક અમારા મંદિરમાં સભા થાય, હું એવરી વીક મંદિરની સભામાં જતો હતો. ઇન્ટરવ્યુમાં પૂછવામાં આવ્યું, તું સભામાં જતો હતો તો તને એવું નહોતું લાગતું કે હું સભામાં જઈશ, મારો ટાઈમ વેસ્ટ થશે, હું ભણી નહીં શકું, ભણવામાં હું થોડો પાછો પડીશ? ત્યારે એ નાના બાળકે જવાબ આપ્યો છે કે આ તો થિંકિંગ નેગેટિવ છે, હું તો એમ વિચારતો હતો કે હું સભામાં જઈશ, કથા વાર્તા સાંભળીશ,
મારું મન પ્રફુલ્લિત થશે, ખોટા વિચારો નીકળી જશે, ભગવાનના બ્લેસિંગ્સ મળશે, સંતોનો રાજીપો મળશે, હરિભક્તોનો પ્રેમ મળશે, એટલે એક પણ સભા, એક્ઝામની આગલા વીકની સભા પણ મેં મિસ કરી નથી, અને એટલે જ મારું મન વધારે પ્રસન્ન હતું, એટલે હું સારું ભણી શક્યો. અને મને તો એમ લાગે છે કે મારી ભણવાની મહેનત છે એના કરતાં પણ હું આ સભામાં જતો, સત્સંગ કરતો, એટલે ભગવાનનો સંતોનો રાજીપો છે એને લીધે આ સફળતા મને મળી છે. વિચારો તમે, આપણે કેવું થિંક કરીએ? હમણાં એક્ઝામ છે એટલે પૂજા બંધ, સાચી વાત ને? હમણાં એક્ઝામ છે એટલે શિબિરમાં જવું, બોલો થોડું લાઉડલી, બંધ. જો બોલે ને બે ચાર છોકરા, આપણે બધું બંધ કરી દઈએ તરત. એટલે હવે ધ્યાન રાખવાનું, પૂજા કરવાની, ઘરમાં આરતી થાય ત્યારે પહોંચી જવાનું, બરાબર, ઘરમાં ઘર સભા હોય ત્યારે બેસવાનું, અને સંતો શિબિરમાં તમને જે શીખવાડે યાદ રાખવાનું. શ્રીજી મહારાજ કેટલી સરસ વાત કરે છે, જેવું ઝાડ હોય ને એવું જ ફળ આવે. દાદા, આંબાનો છોડ હોય અને પાણી પાવ ને તો એમાં કેરી આવે, પણ બાવળ હોય ને ગમે એટલું પાણી નાખો ને તો શું આવશે? પૈડા જ આવશે, એમાં કાંટા જ આવશે. બાવળને તમે દૂધનું સિંચન કરશો તો પણ એમાં કેરી નથી આવવાની. બોરડી હશે એને તમે અમૃતનું સિંચન કરશો તો પણ શું આવશે? બોર જ આવશે. જેવું ઝાડ હશે એવું જ પરિણામ મળશે. શ્રીજી મહારાજનો કહેવાનો આશય એ છે, અમે ગમે એટલી મહેનત કરશું, અમારા સાધુઓ ગમે એટલી મહેનત કરશે, પણ તમે બધા જેવી મહેનત કરશો ને પરિણામ તો તમારી મહેનત ઉપર આવશે, અમારી મહેનત ઉપર નહીં. શિક્ષક તો એક જ કલાક આપે છે, પણ એક કલાક પાછળ છોકરાઓ જેટલું જેટલું એટેન્શન આપે છે એટલું પરિણામ મળે છે. શિક્ષકની કરાવેલી મેડિકલ સ્કૂલના પ્રોફેસર, એણે એક કલાક પ્રવચન આપ્યું, લેક્ચર આપ્યું, એ સાંભળીને એક છોકરાએ 100% મહેનત કરી તો એ છોકરો સારામાં સારો એક સર્જન ડૉક્ટર બની શકે, સારામાં સારો એક પલ્મોલોજિસ્ટ ડૉક્ટર બની શકશે, સારામાં સારો એક સફળ ડૉક્ટર MD બની શકશે. પણ જો એક કલાકની પાછળ કોઈ મહેનત ન કરી તો પછી શિક્ષક શિક્ષકના ઘરે જતો રહેશે ને છોકરો છોકરાના ઘરે જતો રહેશે, પરિણામ કશું મળશે? હવે મહારાજ સરસ વાત, દરબાર વાસુર ખાચર સાંભળો. હરે કૃપા બેનુ દોષ નિજ કેરા, બોલો ગાશો તમે બધા, સીધા બેસી જાઓ. શ્રીજી મહારાજના કેટલા સરસ મજાના શબ્દો છે, બહુ ધ્યાન આપજો તો આ શબ્દો યાદ રહેશે. આ શબ્દો હિન્દી લેંગ્વેજના છે. હરે કૃપા બેનુ દોષ નિજ કેરા, હરે કૃપા બેનુ દેખે મે ન આવે કોવેરા, બરાબર બોલો, કોન્ફિડન્સથી બોલવાનું, તમે સાચું જ બોલો છો. એક નાનું એક્ઝામ્પલ આપું, અમારા મોક્ષ ભગત છે ને, ઇઝ ધ બેસ્ટ એક્ઝામ્પલ. એ મોક્ષ ભગત નાના હતા, આપણા આખા મંદિરના ડાયામાં ડાયા દીકરા મોક્ષ ભગત, જલેબી જેટલા સીધા ભગત, માધાની મા જેવા ડાયા, બીજા બધા મારા જઈને બધા ગારાના, એક જ સોનાના. એ મોક્ષ ભગત એટલા ચંચળ, એક સેકન્ડ એને આવી રીતે શાંતિથી બેઠેલા અમે જોયા નથી. પણ સ્કૂલમાંથી ઘરે આવે ને, ગાડીમાં બેલ્ટ બાંધ્યો હોય, એમના પપ્પા અલ્પેશ ભગત, એ પણ બહુ સારા ભગત છે. અલ્પેશ ભગત શું કરે હવે, મોક્ષને 1/2 કલાક તો ગાડીમાં બેલ્ટ હોય એટલે ગમે એટલી ક્યાંય જવાનો છે જ નહીં, અને ગાડીમાં 2 જણા છે, પપ્પાને મોક્ષ, ત્રીજું કોઈ છે નહીં. એટલે મોક્ષને પપ્પા કડી બોલાવે, મોક્ષ એક કડી તારે યાદ કરવાની છે. મોક્ષ થોડી વાર આના આના કરે, પણ પપ્પા 4-5 વાર કહે ને, એકવાર બોલાવે, બીજી વાર બોલાવે. તમે નહીં માનો, અમેરિકન બોર્ન છે, એને કશી ખબર પડતી નથી, પણ 39 કડી એને યાદ છે. વિચારો, તાળીઓથી વધાવો, 39 કડી. અને કેવી કડી? જાજી કડી હિન્દીની કડી છે, ગુજરાતીની પણ નહીં, પાછી અઘરામઘરી કડી, એવી કડી પણ એને યાદ છે. વિચારો, કારણ શું? પપ્પાએ મહેનત કરી અને સામે મોક્ષે પણ મહેનત કરી, સાચી વાત ને? મોક્ષ, તાળીઓથી વધાવો મોક્ષને, હા, બધા લાઉડલી બોલો, હું બોલાવું,
હરે કૃપા બેનુ દોષ નિજ કેરા. પરફેક્ટ બોલ્યા, હા હજી કોન્ફિડન્સથી બોલો. હરે કૃપા બેનુ દોષ નિજ કેરા. દેખે મે ન આવે કો વેરા. નિજ કો દોષ દેખાય જા કો. હરે કે કૃપા જાન ના તાકો. ભગવાનની કૃપા શું છે? વોટ ઇઝ ધ ગ્રેસ ઓફ ગોડ? ભગવાનની કૃપા જ્યારે થાય છે ને ત્યારે જીવને પોતાના દોષ દેખાય છે. કૃપા વિના ક્યારેય કોઈને પોતાના દોષ દેખાતા નથી. જેને પોતાના અવગુણ દેખાતા હોય તેના ઉપર જ ભગવાનની કૃપા છે એમ માનવું. પોતાના દોષને જાણ્યા વિના ક્યારેય મોક્ષરૂપી ગુણ આવતો નથી. મોક્ષરૂપી ગુણ વિના બીજા ગુણો શોભે એવું અમે ક્યાંય જોયું નથી. પ્રકૃતિ પુરુષના લોકથી લઈને પાતાળ પર્યંત મોક્ષરૂપી ગુણ વિનાનું બધું લુખું દેખાય છે. જીવને દૈહિક સુખ અપાર મળ્યું હોય તો પણ તે પરિણામે તો જીવને અપાર દુઃખરૂપ જ થાય છે. શ્રીજી મહારાજે અદ્ભુત વાતો કરી છે, સાંભળજો. પ્રકૃતિ પુરુષના લોકથી લઈને પાતાળ પર્યંત મોક્ષરૂપી ગુણ વિનાનું બધું લુખું દેખાય છે. જીવને દૈહિક અપાર સુખ મળ્યું હોય, આ દુનિયાની બધી સમૃદ્ધિ માણસને મળી હોય, સારા બંગલા, સારી ગાડી, સારા પૈસા, સારી પોસ્ટ, સારો બિઝનેસ, સારી જોબ, આ દુનિયામાં જેટલું ગણાય છે ને, એમે તક પાસ હો, ઉત્તમ અભ્યાસ હો, ખાસ હો, સુજાન હો, સપૂત ખાનદાન કા, કર્નલ કપ્તાન હો, જંત્રલ જુવાન હો, ફોજ કો કમાન હો, તોરણ તુફાન કા, એસા ઇજનેર હો, માપગીરી મેર હો, કલા બોતેર હો, વાકિફ કુરાન કા, દિલ કા દરિયાવ હો, સુખદ સ્વભાવ હો, પિંગલ બચાવ અંત બને નહીં પ્રાણ કા, આ બધી વસ્તુ મળી હોય છતાં પણ માણસને શાંતિ નથી મળતી. તમે જાણો છો, તમે નામ સાંભળ્યા હશે, હિટલર કેવી રીતે મર્યો, ગદ્દાફી તમે જાણ્યું હશે બરાબર, આપણે આગળ શિબિરમાં પણ એક વિડીયો બતાવ્યો છે. સદ્દામ હુસેન, એના ઘરમાં સોનાના બાથરૂમ હતા, નળ પણ સોનાનો, આખી ગાડી સોનાની, પણ અત્યારે કોઈ જાણે છે ને? અપાર સમૃદ્ધિ હોવા છતાં માઇકલ જેક્સન જ્યારે મરી ગયો, અમેરિકાનો પોપ્યુલર આર્ટિકલ હતો, લક્કી મેન અનલક્કી ડેથ. આ દુનિયાનો એની જેટલી ચાહના હતી માઇકલ જેક્સનની, કહેવાય છે એટલી ચાહનાવાળો માણસ આમ અચાનક અણધારી રીતે મરી જાય, લક્કી મેન અનલક્કી ડેથ. એટલી ખરાબ રીતે મર્યો, ડ્રગ્સથી મરી ગયો, કોઈને ખબર પણ નહોતી. કેટલા એના પ્રોગ્રામ બધા બાકી હતા ઓસ્ટ્રેલિયાના પ્રોગ્રામ, લગભગ 21 કન્ટ્રીના અલગ અલગ પ્રોગ્રામો ક્યારે ખલાસ થઈ ગયા કોઈને ખબર પણ ન પડી. વિચારો તમે, એલ્વિસ પ્રેસલી, ટેનેસી અમેરિકાનો, રોડ ઉપર નીકળે, લાખો માણસો મોલ શોપિંગ કરવા આવ્યા હોય, મોલમાં આવ્યા હોય, ખરીદી કરવા આવ્યા હોય. ન્યુયોર્કની ઘટના છે, ન્યુયોર્કની અંદરથી બજારમાંથી રોડ ઉપરથી નીકળ્યો એલ્વિસ પ્રેસલી, એટલા બધા માણસો રોડ ઉપર ભેગા થઈ ગયા. એવું કહેવાય છે કે એટલા બધા માણસો ન્યુયોર્કની અંદર 5-7 જ વખત ભેગા થયા છે. વિચારો તમે, એને જોવા માટે ખરીદવાનું છોડી, જોબનું કામ છોડી, ઓફિસનું કામ છોડી, બિઝનેસનું કામ છોડી, ગાડીઓ છોડી, બધા લોકો રોડ પર એલ્વિસ પ્રેસલીને જોવા માટે. પણ મર્યો કેટલી બુરી રીતે, અમેરિકા કહે છે લક્કી મેન અનલક્કી ડેથ. આપણા ઇતિહાસ તમે જુઓ, ગામડાના માણસો હોય, ધામમાં જવાના હોય, મરવાના હોય, અઠવાડિયા પહેલા, મહિના પહેલા કહી દે, મને આ પૂનમના દિવસે બપોરે 12 વાગે મહારાજ તેડવા આવવાના છે, કોઈ બિલીવ ના કરી શકે. હમણાંની ઘણી બધી ઘટનાઓ તમને કહું, હમણાં હરિભક્તો જે અત્યારે ધામમાં જાય, સારા એકાંતિક ભગવાનના ભક્તો, ધામમાં જવાના હોય, અઠવાડિયા પહેલા કહી દે, મને મહારાજ તેડવા આવવાના છે. સગા સંબંધીને બધાને સમાચાર મળી જાય, બધા આવે, બધાને કુતૂહલ હોય, જિજ્ઞાસા હોય, ક્યુરિયોસિટી હોય, પણ એણે કીધું હોય એવી રીતે એ સમય થાય ને, થોડી બીમારી દેખાય શરીરમાં,
અને બધાને કે મને મહારાજ તેડવા આવ્યા છે, હું ધામમાં જાઉં છું, જય સ્વામિનારાયણ કહીને ધામમાં જાય છે. વિચારો તમે, અમેરિકામાં થોડા વર્ષો પહેલા ટેક્સાસમાં એક બહુ સારા સત્સંગી ભક્ત છે સૌરાષ્ટ્રના, એનો નાનો દીકરો, એને કેન્સર થયું. આપણા સંતો ડલાસમાં સ્વામિનારાયણ મંદિર છે ત્યાં રહેતા હતા. ઘણા વર્ષો સુધી સંતોએ સેવા કરી. ટેક્સાસનો આ પરિવાર, બહુ સારા સત્સંગીનો દીકરો, નાની ઉંમર કેન્સર થયું, હોસ્પિટલમાં હતો. એકવાર છોકરાએ જીદ કરી કે મારે મંદિરે જવું છે, હોસ્પિટલમાંથી અહીંયાથી રજા મળતી નથી. છોકરાને પૂછ્યું કેમ, તો કે બસ મને આ સન્ડે એકાદશી છે તે દિવસે મહારાજ તેડવા આવવાના છે, માટે હવે મારે હોસ્પિટલમાં નથી રહેવું. ડૉક્ટરને બહુ રિક્વેસ્ટ કરી, ડૉક્ટર રજા ન આપી પણ એને મંદિરે જવા દીધો. મંદિરે જઈને પાછો છોકરો હોસ્પિટલ આવી ગયો. છોકરાએ કીધું મારે ટ્રીટમેન્ટ નથી કરવી, પણ ડૉક્ટરો તો એને એક્સેપ્ટ કરે જ નહીં. એ નાનો બાળક કેન્સર થયું છે, એ વારે વારે વાત કરે છે કે મારે હવે ધામમાં જવું છે, મને ભગવાન તેડવા આવવાના. ડૉક્ટર કોઈ બિલીવ કરી શકે? કોઈ ડૉક્ટર બિલીવ નહોતા કરી શકતા. અને એ સન્ડેનો દિવસ આવ્યો, એકાદશીનો દિવસ આવ્યો, અમેરિકાની ટેક્સાસની હોસ્પિટલમાં ઘણા બધા ડૉક્ટરો, અમેરિકન ડૉક્ટરો, આપણા ઇન્ડિયન સત્સંગી ભક્તો બેઠા ધૂન કરતા હતા. અને મહારાજ પધાર્યા, નાનો બાળક હોસ્પિટલમાં બોલ્યો, મને મહારાજ તેડવા આવ્યા છે, હું ધામમાં જાઉં છું. આવી રીતે દીકરો ધામમાં ગયો. વિચારો તમે, પણ આવું ક્યારે થાય? ભક્તિ કરી હોય, બોલો, ભજન કર્યું હોય ત્યારે, ધર્મનિયમ પાળ્યા હોય ત્યારે. શ્રીજી મહારાજ કહે છે, જુઓ મહારાજ એમ કહે છે, ગમે એટલી સમૃદ્ધિ મળે પણ એનાથી પરિણામ આવતું નથી તો દુઃખરૂપ જ છે. જીવમાં ભગવાન સિવાયનું જે જે ચિંતન થાય છે તે તો મોક્ષરૂપી ગુણ વિનાનું અને અતિ અસાર છે. જેટલું ભગવાન સિવાયનું ચિંતન થાય છે તે જ બધા દોષોમાં મોટામાં મોટો દોષ છે. ભગવાન સિવાયના બીજા વિચાર કરીએ છીએ એ જ મોટો દોષ છે. યાદ રહ્યું આટલું? ભગવાન સિવાયના બીજા વિચાર જેટલા આપણા મનમાં આવે છે એ જ મોટો દોષ છે, એ જ મોટું પાપ છે, એ જ મોટી ભૂલ છે. તમે આ મહારાજના દર્શન કરો છો, બસ આ મહારાજને આખો દિવસ યાદ કરવા પ્રયત્ન કરજો. તમને જોજો, ચમત્કાર થશે. ભણવામાં, કામ કરવામાં, તમારા હોમવર્ક કરવામાં, તમારા સ્કૂલ કે ટ્યુશનની અંદર, તમારી એક્ટિવિટીઝની અંદર, બધી જગ્યાએ તમે ડબલ પરિણામ સારું લાવી શકશો. માણસને ખોટા વિચારો, ખરાબ વિચારો, અવળા વિચારો એ જ હેરાન કરી નાખે છે. એક નાનો છોકરો 7 કે 8 વર્ષ પહેલા ન્યૂજર્સીની સત્ય ઘટના, થેન્ક્સ ગિવિંગ ઉપર રાત્રે 12 વાગે પપ્પા સાથે એણે એવી ધમાલ કરી રાત્રે 12 વાગે પપ્પાને જગાડી કે મારે અત્યારે આ જ કપડાં, આવા જ કપડાં લેવા છે, આ જ વસ્તુ લેવી છે. રાત્રે 12 વાગે પપ્પાને ધમાલ કરી લઈ ગયો. 2-3 દુકાનમાં ફર્યા, વસ્તુ તો મળી ગઈ. પાછા આવતા હતા, આવતા આવતા પપ્પા બહુ ઊંઘમાં હતા, એક્સિડન્ટ થયો, બહુ મોટો અકસ્માત સર્જાયો. 2 બચી ગયા, પણ કહેવાનું શું? માણસના મનમાં વિચારો ખોટા છે ને એ દુઃખ આપે છે, સારા વિચારો છે સુખ આપે છે. અને સારા વિચારો ક્યારે મળે? મહારાજનો વિચાર કરીએ તો, સંતોની વાતો સાંભળીએ તો, તમે ટીવી જુઓ તો સારા વિચાર આવે? હા, કે ના તો કયો. તમે કાર્ટૂન ને મૂવી ને બધું જુઓ, ઢીસુમ ઢીસુમ, તેમાંથી સારા વિચારો આવે? હા, કે ના તો બોલો. તમે આ બધી ગેમો જાત જાતની રમો, વિડીયો ગેમ ને એકબીજાને શૂટ કરો ને એકબીજાને મારો 2-3 વાગ્યા સુધી, એમાંથી સારા વિચારો આવે દીકરાઓ? પાછળવાળા તો બોલો થોડું ઘણું. સારા વિચાર સત્સંગથી મળે, સારા વિચાર સારું વાતાવરણ હોય એમાં રહેવાથી મળે. શ્રીજી મહારાજ એમ કહે છે, ભગવાન સિવાયના વિચાર કરે છે એ બધા દોષ છે, દુઃખરૂપ છે. ભગવાન સિવાયનું ચિંતન કાક વિષ્ટા જેવું છે. આવું જે સમજે ત્યારે તે ગુણવાન થયું એમ સમજવું. બીજા લોકોમાં દોષ તો અપરંપાર ભર્યા છે, પણ તેમાં જેટલા ગુણ હોય તે જ ગ્રહણ કરવા, એ જ સારમાં સાર છે. આપણું આ શરીર, દાદા ફરીવાર વાત આવી, રાજુ ભગત સાંભળી લો છેલ્લી કામની વાત, આ શ્રીજી મહારાજે 5મી 10મી વાર વાત કરી, આપણું આ શરીર નખથી શિખા પર્યંત અસાર છે. આગળ આવ્યું દેહ ને દુનિયા દુઃખનું ધામ છે, એના કરતાં આગળ આવ્યું નખથી શિખા પર્યંત આ શરીરમાં રોગ અને દોષ ભરેલા છે. આ 3જી વાત આવી, આપણું આ શરીર નખથી શિખા પર્યંત અસાર રૂપ છે. રાજુ ભગત, અમેરિકામાં આવી ગુજરાતીમાં કથા થતી હોય,
અને આટલા બધા બાળકો સભામાં બેહે આવું શક્ય જોયું ક્યાંય તમે? તાળીઓથી વધાવો દીકરાઓ, બધા તાળીઓ પાડો. પાંચ દિવસ પહેલા બધા આવી ગયા છે. પાંચ દિવસ પહેલા એક દિવસ મેં કીધું તમારે સભામાં બેસવું છે કે નથી બેસવું, તો અડધા કે નથી બેસવું, મેં તો જાઓ છૂટા, બધા જતા રહ્યા. બીજે દિવસે મેં કીધું તમારે સભામાં બેસવું છે કે નથી બેસવું, તો એક ભગત કે આમ આમ, બીજા બધા બેઠા, એક બે ઊભા થઈ ગયા. ત્રીજે દિવસ થયો, આજે તમે જો 99% છોકરા બેઠા છે, એક બે સેવાવાળા સિવાય. સંતોના સંઘનું પરિણામ તમે જુઓ, તમે બધા હાજર હતા. પહેલા દિવસે મેં પૂછ્યું હતું, માનવ ભગત તમે બધા જતા રહ્યા હતા, સાચી વાત કે ખોટી વાત? તમને હું રિઝલ્ટ બતાવ, સંઘનો પ્રભાવ શું, વોટ ઇઝ ધ પાવર ઓફ એસોસિએશન. તમે 3-4 દિવસથી સંતો સાથે રહો છો એટલે હવે તમને પોતાને મનમાં ફીલ થયું, સત્સંગ તો કરવો જ જોઈએ, કથામાં તો બેસવું જ જોઈએ, સ્વામીએ તો કીધું જ ભાઈ જાઓ, પણ આપણે જઈને શું કરવું? બહાર જઈને ખાલી ગેમ રમવી, બરાબર, દોડધામ કરવી, એના કરતાં બેસીને બે ભગવાનની વાતો સાંભળી, થયું કે નહીં આવું? એટલે બેઠા ને તમે આજે, બોલો. 5 દિવસની અંદર આ છોકરાઓ જો આખી સભામાં બેઠા, અને જો બધા દીકરાને મહિનો અહીંયા રાખવામાં આવેલો યા ધામમાં મહારાજની સામે, તો આમાંથી 10-15 તો સાધુ જ થઈ જાય. હા, મોક્ષ કે હું થાવ એવું કહે છે, થવું છે ને મોક્ષ? તાળીઓથી વધાવો, હાથો પાડે છે એક, તમારે સહજાનંદી સિંહ છે 2-3. હા, સંઘનો પ્રભાવ છે, સારા સાધુ સાથે. મેં દરરોજ કીધું છે એમને, સભા પહેલાં પૂછી લો, જો બેસવું હોય તો બેસજો, નકર જવું હોય તો છૂટ છે. કીધું છે દીકરાઓ તમને બધાને? હા કે ના પાડો? અને તમે જતા રહો છો પ્રેમથી, એ હા પાડો. પણ આ 5 દિવસ તમે રહ્યા, તમે જોયું તો આજે જો બધા બેઠા, બાકી અમારો 90 તો કોઈ દિવસ બેઠો નહીં હોય. 5 વર્ષમાં પહેલી વખત મેં એને સભામાં બેઠેલો, જો તાળીઓથી વધાવો એને, બોલો. એ 6 વર્ષ પહેલાં બેસતો, 6 વર્ષ પહેલાં ડાયો હતો ને નાનો, ત્યારે એટલો ડાયો હતો, આખી કથામાં બેસે, આખી કથા યાદ રાખે, ખબર છે ને તને રાજુભાઈ? આખી કથા યાદ રાખે આ છોકરો, આખી કથા યાદ રાખે, કથાના 10-15 મંતવ્ય. આપણે જૂના મકાનમાં રહેતા, અમારા 2 શ્રોતા હતા, એને તિલક છોકરામાં, ખબર છે ને? તિલક ઓછું રાખતો, આ વધારે યાદ રાખતો. ત્યારે પછી અમેરિકાની સ્કૂલમાં ગયો, અને પછી સંઘ લાગ્યો, અને પછી તો ભાઈ એના મનમાં તો એટલા બધા પ્રશ્નો થયા, અમને લાગ્યું કે વી કેન નોટ આન્સર હિઝ ક્વેશ્ચન્સ. એને લાગ્યું સ્વામી તો બધા નાના છે, વોટ ઇઝ ધીસ? આ બધું બહુ જીનિયસ છે, બહુ સ્માર્ટ છે વધારે પડતો. પણ આજે બેઠો મને આનંદ થયો, આમ બેસજો હા ને એવું ભગત, બરાબર, તાળીઓથી વધાવો એને, આમ બેઠા છે ને તોય મને સારું લાગે છે. અને તમે ભલા માણસ ન્યૂજર્સી મારો ને એક કડી પણ આવડે નહીં, આ તો તમારું નહીં અમારું નાક કપાય, એવું નહીં? કડી ક્યારે કરી દઈશું તૈયાર, મને કહો, ચાલો પાક્કું પ્રોમિસ. જેટલા બાળકો છે આપણે 1 કે 2 કડી તો આવડવી જ જોઈએ. કડી નથી એ પ્રેયર છે. શું છે? પ્રેયર છે. તમે જ્યારે હૃદયથી ભગવાનને સંભાળી કડી બોલશો ને, એ પ્રેયર કરશો ને, ત્યારે ભગવાન વિલ બ્લેસ યુ, ભગવાન વિલ ગ્રેસ અપોન યુ, ભગવાન વિલ આન્સર યોર પ્રેયર. માટે યાદ રાખજો. કેવી સરસ મહારાજ બધી વાતો કરે છે, ના છોકરાઓ નાના સાંભળે છે, આનંદ થાય આપણને. મહારાજની દયા, પૂજ્યપાદ ગુરુજીના આશીર્વાદ કે આ દ્રશ્ય અમેરિકામાં જોવા મળે, બાકી તો આવું અમેરિકામાં જોવા મળે નહીં. અહીં દોષ કે મોહ બંનેને એક જ કહેવાય છે. જે બુદ્ધિમાન હોય તે આ વિવેકને જાણે છે. આ બહુ અઘરી વાત છે. બુદ્ધિશાળી હોય એને સમજાય, કોઈ પૂર્વનો મોટો મુક્ત હોય એને સમજાય. આ બધા નાના દીકરાઓ છે ને, અક્ષરધામના મુક્તો છે ને, એટલે બેઠા છે આમ, બાકી આ સભામાં બેસી ન શકે. શ્રીહરિ આટલી વાત કહી રહ્યા પછી પાછળ રહી ગયેલો સંઘ આવ્યો. સંતો બધા રહી ગયા હતા ને પાછળ, એ બધા પહોંચી આવ્યા તે વખતે. ત્યાંથી આગળ ચાલવાની તૈયારી કરી, સહુને ટીમણ કરાવ્યું. દરબાર વાસુર ખાચરે 2 હાથ જોડીને કહ્યું, મહારાજ આપ તો આજ અમારા માટે પધાર્યા છો, મને દર્શન દેવા આવ્યા છો, મારું કામ પૂરું કરો. હે નાથ, મારા ગામમાં પધારો. આપની વાટ જોતા જોતા ઘણા દિવસ વીતી ગયા, હવે મારો હાથ પકડો, મારે ઘેર આવીને રસોઈ જમો, જમ્યા પછી ચાલવાની વાત કરજો. હું વિનંતી કરીને કહું છું, આપ અમારો ઉદ્ધાર કરો. આવી રીતે વાસુર ખાચરે પ્રાર્થના કરી. અદ્ભુત ભગવાન શ્રીએ નાજા જોગ્યાની રક્ષા કરી, અને આપણી આ બાળકોની શિબિરના આટલા બધા બાળકોએ વાત સાંભળી. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચરિત્રામૃત સાગરના ષષ્ઠપુરમાં ભોંયરા ગામમાં વાસુર ખાચર સાથે શ્રીહરિનો મેળાપ, એ નામે 39મો તરંગ સમાપ્ત થયો. બોલો ઘનશ્યામ મહારાજની જય.
બધા ભક્તોને જણાવવાનું. આવતીકાલે મંદિરમાં બાળકોની વિન્ટર વર્કશોપ શિબિર સરસ મજાની શરૂ થશે. એકાદશીનો પવિત્ર દિવસ છે, 2017ના વર્ષના છેલ્લા દિવસો છે. બસ 3 જ દિવસમાં 2017 વિલ એન્ડ. જીવનમાં 2017 શબ્દ હવે ફરીવાર રિપીટ થવાનો નથી. કેલેન્ડર બદલાઈ જશે, યર પણ બદલાઈ જશે, અને આપણે આપણું જીવન પણ થોડું બદલીએ, થોડું ચેન્જ કરીએ. મોડા જાગતા હોય તો વહેલા જાગીએ બાળકો, બરાબર. ઘરમાં મમ્મી પપ્પા સામે બોલી નાખતા હોય ગમે તેમ, હવે બોલવાનું નહીં, બરાબર. એનું અપમાન નહીં કરવાનું, ઇન્સલ્ટ નહીં કરવાનું, થોડું આપણું જીવન ચેન્જ કરીએ. શિબિરમાંથી ગયા પછી તમારા પપ્પા કે મમ્મીનો, બરાબર, બીજાને વાતચીતમાં એ લોકો કહેવા જોઈએ કે મારા દીકરા શિબિરમાં ગયા, એમાં બહુ ચેન્જ આવ્યો. એવો જો ચેન્જ તમે કરશો તો ખરેખર આ શિબિર તમારા માટે સાર્થક થઈ. આ શિબિર દ્વારા તમને જીવનમાં એટલું બધું મળશે, એટલું બધું મળશે, માટે આટલું તમે કરજો. અને આવતીકાલે અમે શિબિર શરૂ કરાવી, 9 થી 10 પહેલું સેશન પૂરું થશે, દીપ પ્રાગટ્ય શિબિરનો પ્રારંભ. અને ત્યાર પછી 10 વાગે 10:30ની વચ્ચે અમે એરપોર્ટ જવા નીકળશું, અને એરપોર્ટથી સીધા અમે નાવલી જવાના છીએ. ગુરુજી ત્યાં બિરાજમાન છે. 30મી તારીખે રાત્રે નાવલી પહોંચશું. 31મી તારીખે ધનુર્માસમાં પહેલાં હરિકૃષ્ણ મહારાજના દર્શન કરશું. તમને બધા ભક્તોને યાદ કરી તમારા વતી મહારાજના દર્શન કરીશું, મહારાજને જરૂરથી દંડવત કરીશું. અમારા બાલુડા બાળકો વતીથી, બધા ભક્તો વતીથી પ્રાર્થના કરીશું, ગુરુજીને જે સમાન કરીશું, દંડવત કરીશું, સમાચાર આપીશું, અને તમારા બધાનો પ્રેમ લોયાધીશ ઘનશ્યામ મહારાજ ઇન્ડિયામાં છે ત્યાં પણ પહોંચાડીશું, સંતો ભક્તોના દર્શન કરીશું ત્યાં પણ યાદ રાખીશું. બધાને ખૂબ પ્રેમથી જય શ્રી સ્વામિનારાયણ. શ્રીપતિમ શ્રીધરમ સર્વેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે.